वेरी वेरी गुड मॉर्निंग माय डियर स्टूडेंट। हवे आपणे लास्ट लेक्चर में जोई गया विद्युत भारनुं असतत वितरण सतत वितरण। हवे एना पछी आपणे अभ्यास करीए छे हवे विद्युत डायपोल। डाई एटले बे अने पोल एटले ध्रुव, એટલે કે વિદ્યુત દ્વિધ્રુવીનો અભ્યાસ। અને એ વિદ્યુત ડાયપોલ આપણને વિદ્યુત ક્ષેત્ર પણ આપે છે। એ વિદ્યુત ક્ષેત્રના બે કિસ્સા આપણે જોઈશું, એક ડાયપોલની અક્ષ પર અને એક ડાયપોલની વિષુવરેખા પર। જોઈએ આપણે વિસ્તૃત સમજૂતી। ક્વેશ્ચન આપણો, વિદ્યુત ડાયપોલની સમજૂતી। સૌથી પહેલા તો આપણે એની વ્યાખ્યા જોઈશું, વ્યાખ્યા હું તમને સમજાવું છું। ડાયપોલ એ કેવી રચના છે? તો કહે છે એકબીજાથી પરિમિત અંતરે રહેલા, પરિમિત એટલે કોઈ સીમિત, એકબીજાથી પરિમિત અંતરે રહેલા સમાન મૂલ્યના પણ વિજાતીય એવા વિદ્યુત ભારોથી બનતી રચનાને આપણે કહીએ છીએ વિદ્યુત ડાયપોલ। જો કેવી રીતે અહીંયા આગળ એકબીજાથી પરિમિત અંતરે રહેલા, આ પરિમિત અંતર એટલે હું એને કહી દઉં સગવડતા ખાતર, આપણે પરિમિત અંતર કેટલું લીધું, 2a જેટલું, એકબીજાથી પરિમિત અંતરે રહેલા કેવા સમાન મૂલ્યના, એટલે બંને QQ પણ વિજાતીય એટલે એક માઇનસ ને એક પ્લસ એવા વિદ્યુત ભારથી બનતી રચનાને આપણે કહીએ છીએ વિદ્યુત ડાયપોલ। આ વિદ્યુત ડાયપોલની આપણી વ્યાખ્યા થઈ। હવે કોઈ પૂછે કે વિદ્યુત ડાયપોલ પરનો કુલ વિદ્યુત ભાર કેટલો, વિદ્યુત ડાયપોલ પરનો કુલ વિદ્યુત ભાર, તો કે આ માઇનસ ક્યુ પેલો પ્લસ ક્યુ, એટલે વિદ્યુત ડાયપોલ પરનો કુલ વિદ્યુત ભાર ઝીરો થાય। બીજી એક વ્યાખ્યા છે કે વિદ્યુત ડાયપોલમાં બે વિદ્યુત ભારો પૈકી કોઈ એક વિદ્યુત ભારનું મૂલ્ય, બે વિદ્યુત ભાર પૈકી કોઈ એક વિદ્યુત ભારનું મૂલ્ય અને બંને વિદ્યુત ભાર વચ્ચેના અંતરના ગુણાકારથી મળતી ભૌતિક રાશિને આપણે શું કહેવાય છે, પી એટલે કે વિદ્યુત ડાયપોલ મોમેન્ટ, વિદ્યુત ડાયપોલ મોમેન્ટ એટલે અહીંયા આગળ કહેવાય વિદ્યુત ડાયપોલ એટલે કે દ્વિધ્રુવી અને મોમેન્ટ એટલે ચાક માત્રા, વિદ્યુત દ્વિધ્રુવી ચાક માત્રા। હવે આ વિદ્યુત દ્વિધ્રુવી જે ચાક માત્રા જે છે આ એ કઈ રાશિ છે, એ સદિશ રાશિ છે। સદિશ રાશિ હોય તો એને માન હોય અને દિશા પણ હોય, સદિશ રાશિ હોય તો માને હોય અને દિશા હોય। માન કેટલું, તો એ તો આપણે લખી જ દીધું કેટલું, 2aq જેટલું એનું માન છે। દિશા કઈ, 2a સદિશની દિશામાં, અને 2a સદિશની દિશામાં 2a આમ છે કે આમ છે, એટલે આપણે બતાવીએ છીએ અહીંયા આગળ માઇનસ ક્યુ થી પ્લસ ક્યુ તરફની દિશામાં, એટલે આ થઈ ગઈ ડાયપોલ મોમેન્ટની દિશા, સદિશ પી માઇનસ ક્યુ થી પ્લસ ક્યુ। હવે આ જે દ્વિધ્રુવી ચાક માત્રા છે એના એકમ અંગે શું કહેવું છે, બરાબર સમજજો, એનો એકમ વિદ્યુત ભારનો એકમ કુલમ અને અંતરનો એકમ મીટર। જોજો સી કેપિટલ અને એમ સ્મોલ, બંને સ્મોલ લઈ લેશો તો સેન્ટીમીટર દેવું દેખાશે અને મીટર પહેલા લેશો તો, અને કેપિટલ સી પછી લેશો તો સારું મિલી કુલમ વંચાશે, એટલે કુલમ ઇન્ટુ મીટર એ ડાયપોલ મોમેન્ટનો એકમ છે। ચલો આ મેં હજી ડાયપોલની જ વાત કરી,
હવે ડાયપોલ માં આપણી પાસે એના માઇનસ ક્યુ થી પ્લસ ક્યુ માંથી પસાર થતી આ જે રેખા છે, માઇનસ ક્યુ થી પ્લસ ક્યુ તરફ પસાર થતી રેખા, એને શું કહેવાય છે? તો કે એને કહેવાય છે ડાયપોલની અક્ષ કહેવાય, ડાયપોલની અક્ષ. અને ડાયપોલના મધ્ય બિંદુમાંથી પસાર થતી, ડાયપોલના મધ્ય બિંદુમાંથી પસાર થતી અને ડાયપોલની અક્ષને લંબ એવી રેખા, તો એને શું કહેશો? તો અમે એને કહીશું ડાયપોલની વિષુવ રેખા. એટલે આપણે લખવાના ઇક્વેટર અને એ અક્ષને આપણે કહેવાના એક્સિસ, ઇક્વેટર એન્ડ એક્સિસ, ડાયપોલની વિષુવ રેખા, ડાયપોલની અક્ષ. આ તમારે ડાયપોલની વાત થઈ. હવે એવું કહે છે કે આ ડાયપોલમાં જો લિમિટ, શેનો લિમિટ? કે જે લિમિટ 2a ટેન્સ ટુ 0, બરાબર, લિમિટ 2a ટેન્સ ટુ 0 અને લિમિટ q ટેન્સ ટુ ઇન્ફિનિટી લેવામાં આવે તો બનતો ડાયપોલ શું કહેવાય? ખબર છે, બનતો ડાયપોલ આદર્શ ડાયપોલ, જેને કહે છે બિંદુ ડાયપોલ, આદર્શ ડાયપોલ અથવા તો એને કહેવાય બિંદુ ડાયપોલ. હવે આ જે ડાયપોલ છે એ ડાયપોલના લીધે અક્ષ પર અને એની વિષુવ રેખા, અક્ષ પર અને વિષુવ રેખા પર મળતા વિદ્યુત ક્ષેત્રને આપણે સમજૂતી લઈએ, ડાયપોલની અક્ષ અને વિષુવ રેખા જોઈએ. બહુ મસ્ત છે, સમજવા દો. બંને ક્વેશ્ચન સેપરેટ રીતે પૂછાય છે, સળંગ પૂછાય તો એના માર્ક્સ વધી જાય. પહેલો આપણો ક્વેશ્ચન ડાયપોલની અક્ષ પરના કોઈ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર મેળવવું. ડાયપોલની કોઈ અક્ષ પરના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર મેળવવું. હવે હું અહીંયા આગળ આ ડાયપોલની અક્ષ બતાવ્યો અને અહીંયા આ ડાયપોલ મૂકી દીધો. અક્ષ પરના કોઈ બિંદુ એટલે હું આ બિંદુ લઉં છું, જે બિંદુને હું પી કહું, આ ડાયપોલનું મધ્ય બિંદુ, આ માઇનસ ક્યુ, આ પ્લસ ક્યુ, અહીંયા આમ તીર બતાવો એટલે ડાયપોલ મોમેન્ટ એ આ બાજુ આવે અને આ બંને વચ્ચેનું અંતર એ આપણને ખબર છે 2a જેટલું છે, 2a જેટલું. અને આપણે જે વિદ્યુત ક્ષેત્ર શોધવું છે એ અહીંથી જ શોધવું છે. કયા અંતરે? r અંતરે, એ અહીંથી મપાય. તો એ r અંતર હોય તો પ્લસ q ને માઇનસ q થી અંતર જુદા જુદા આવશે. એટલે આપણે પ્લસ q ના કારણે p બિંદુ આગળ, માઇનસ q ના કારણે p બિંદુ આગળ શું શોધવાના છે? વિદ્યુત ક્ષેત્ર. તો સૌથી પહેલા અહીં આગળ પી પાસે પ્લસ ક્યુ વિદ્યુત ભારને લીધે મળતું વિદ્યુત ક્ષેત્ર, હું એને કહું ઈ ડ્યુ ટુ ધ પ્લસ ક્યુ, બરાબર. કે એટલે આપણે શું લખીએ છીએ? 1/4πε0, કે ની જગ્યા પર કે ક્યુ અપોન અંતર. તો પ્લસ ક્યુ થી આ અંતર મારે માપવું છે, અહીંથી આ અંતર આર છે, બરાબર. તો અહીંથી માપીએ તો આ એ અને આ એ એટલે કેટલું ઓછું? તો કે છે કે આર માઇનસ એ,
अंतर अने एनो वर्ग अने आ पी बिंदु आगर आना लीधे मळतो विद्युत क्षेत्र कई बाजु आवशे आ दिशामां एटले तमे अहींया आगळ विद्युत क्षेत्र बताशो कोनु प्लस क्यू नु उद्भवती दिशामां एटले के पी केरेट नी दिशामां आव्यो एटले अहींया आगळ पी केरेट समीकरण नंबर वन क्लियर एक विद्युत क्षेत्र मळी गयुं पछी अने पी पासे माइनस क्यू विद्युत भार ने लीधे मळतो विद्युत क्षेत्र तो ए ई ड्यू टू द माइनस क्यू बराबर फरी एम आई थे वन अपॉन फोर बाय एप्सिलॉन जीरो विद्युत भार नु मूल्य क्यू हवे एनु अहींथी अंतर बराबर तो आ अंतर अपनी पास केटलू छे सेंटर थी मापेलो आर अने बीजो आ वधारानु ए एटले लखवाना एक माइनस क्यू नु आर प्लस ए अने एनो स्क्वेर पर माइनस क्यू मां दाखल थतो विद्युत क्षेत्र एटले तमे एने आ बाजु बतावशो एटले ए जे बतावशो ए कयुं ई ड्यू टू ध माइनस क्यू पर ए पी केरेट नी विरुद्ध એટલે અહીંયા આગળ માઇનસ પી કેરેટ લખવાના આને સમીકરણ નંબર બે તો પછી માટે પી પાસે મળતું પરિણામી એવું વિદ્યુત ક્ષેત્ર કેટલું ચલો પી પાસે મળતું પરિણામી વિદ્યુત ક્ષેત્ર એ પી બિંદુ એ કયા સ્થાન સદિશ અંતરે છે આપણું એટલે આર સ્થાન સદિશ અંતરે છે એટલે ઈ આર બરાબર કોના લીધે તો કે ઈ પ્લસ ક્યુ ના લીધે વત્તા ઈ માઇનસ ક્યુ ના લીધે હવે ઈ પ્લસ અને ઈ માઇનસ હવે આ અંતર નજીક છે એટલે એનું વિદ્યુત ક્ષેત્ર વધારે હોય અને આ અંતર વધુ છે એટલે એનું વિદ્યુત ક્ષેત્ર કેવું હોય ઓછું હોય એટલે બાદબાકીમાં પરિણામી વિદ્યુત ક્ષેત્ર એ આ બાજુ જ આવશે એટલે પી પાસે પરિણામી વિદ્યુત ક્ષેત્ર ક્યાં આવશે જમણી બાજુ એટલે ડાયપોલ મોમેન્ટની દિશામાં જ આવશે જોઈએ ઇક્વલ ટુ કિંમત મૂકી દો વન અપોન ફોર પાય એપ્સિલન ઝીરો ક્યુ અપોન કેટલા આર માઇનસ એ નો સ્ક્વેર ઇન્ટુ પી કેરેટ આ માઇનસ નિશાની બહાર લઈ લો માઇનસ વન અપોન ફોર પાય એપ્સિલન ઝીરો ક્યુ અપોન આર પ્લસ એ નો સ્ક્વેર ઇન્ટુ પી કેરેટ સાદરૂપ આપવામાં આવે આપણે કોમન કાઢીએ ઇક્વલ ટુ અહીંયા ક્યુ અપોન ફોર પાય એપ્સિલન ઝીરો એ કોમન કાઢ્યા કૌંસની અંદર વન અપોન આર માઇનસ એ નો સ્ક્વેર માઇનસ વન અપોન આર પ્લસ એ નો સ્ક્વેર કૌંસની બહાર પી કેરેટ જોઈએ સાદરૂપ આપતા શું આવે છે ક્યુ અપોન ફોર પાય એપ્સિલન ઝીરો બ્રેકેટમાં અહીંયા વન અપોન છે એટલે આપણે લસા કાઢીએ આર માઇનસ એ આર પ્લસ એ એટલે આર સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર પણ એનો એ પાછો સ્ક્વેર અને અહીંયા ઉપર આર પ્લસ એ નો સ્ક્વેર માઇનસ આર માઇનસ એ નો સ્ક્વેર અને પી કેરેટ ઇક્વલ ટુ ક્યુ અપોન ફોર પાય એપ્સિલન ઝીરો કૌંસમાં આર સ્ક્વેર સાદરૂપ આપીએ છે આર સ્ક્વેર પ્લસ ટુ એ આર પ્લસ એ સ્ક્વેર માઇનસ આર સ્ક્વેર માઇનસ ટુ એ આર માઇનસ એટલે પ્લસ ટુ એ આર પ્લસ એ સ્ક્વેર અને માઇનસ એટલે માઇનસ એ સ્ક્વેર અને છેદમાં આર સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર નો સ્ક્વેર પી કેરેટ જોઈ લો એ સ્ક્વેર કેન્સલ આર સ્ક્વેર k
કેન્સર. એટલે અહીંયા આગળ q અપોન 4 પાઈ એપ્સાયલોન 0 અને બ્રેકેટમાં 2a r 2r એટલે કે 4ar અપોન r સ્ક્વેર માઇનસ a સ્ક્વેર નો સ્ક્વેર અને p કેરેટ. માટે અહીંયા આગળ r અંતરે વિદ્યુત ક્ષેત્ર કે જે અક્ષ પરનું છે છૂટું પાડીએ એટલે અહીંયા આગળ 2a અને q બરાબર 2aq અપોન કેટલા 4 પાય એપ્સાયલોન 0 એ સીધી રાખ્યા. હજી આપણી પાસે રહ્યા કયા, હજી 2 રહ્યા, થઈ ગયા 4aq 4aq અને પછી અહીંયા આગળ આર સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર નો સ્ક્વેર અને પી કેરેટ. હવે આ 2aq બરાબર શું લખો તમે? હા, અને એક આર રહ્યા ને જી, હા આર, આ 2aq બરાબર શું છે? પી મુકતા તો પછી ઈ આર બરાબર અહીંયા આગળ 2 પી આર અપોન 4 પાય એપ્સાયલોન 0 આર સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર નો સ્ક્વેર અને ઇન્ટુ પી કેરેટ. અને આને હજી સાદરૂપ આપવું હોય તો 1/4π0 બરાબર કે લખીએ એટલે 2kpr અપોન આર સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર નો સ્ક્વેર પી કેરેટ. અને કહેવાય ડાયપોલની અક્ષ પરના કોઈ પણ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર. અને આમાં કોઈ એમ પૂછે કે આર ઇઝ વેરી મચ ગ્રેટર ધેન એ પાસેની વાત કરવી હોય તો પછી આર સ્ક્વેરની સાપેક્ષે એ સ્ક્વેર નું પદ અવગણાય તો પછી મને અહીંયા આગળ ઈ આર કેટલું મળશે? તો કે ઈ આર બરાબર અહીંયા આર 4 એટલે 2kp બાય શું થઈ જાય? આર ક્યુબ પી કેરેટ. આ મને ડાયપોલની અક્ષ પરના કોઈ પણ બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર મળી ગયું. બરાબર બરાબર તમે એક એક સ્ટેપ પર બરાબર એક ઝડપથી નજર મારી જાઓ. ચલો નજર મારી લીધી, હવે આપણે ડાયપોલની વિષુવરેખા પર જઈએ. એક વાર બરાબર ધ્યાન આપજો વિષુવરેખામાં. ડાયપોલની વિષુવરેખા લઈશું આપણે. ચાલો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક તરફ પ્રયાણ. ડાયપોલની વિષુવરેખા પરના કોઈ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર મેળવવું વિષુવરેખા. સેમ આપણે જે હમણાં ડાયપોલની વાત કરી હતી એવી જ રીતે આ ડાયપોલની અક્ષ અને આ આપણો હતો ડાયપોલ માઇનસ ક્યુ પ્લસ ક્યુ ડાયપોલ મોમેન્ટ અંતર 2a અને અહીંયા એનું મધ્ય બિંદુ ડાયપોલનું. અને આપણને ખબર છે
माइनस क्यू थी प्लस क्यू तरफ एटले डायपोल मोमेंट आ बाजू आ डायपोल नी अक्ष हवे अहीं थी आ वात करवानी छे अने के छे डायपोल नी विषुव रेखा अने ए विषुव रेखा पर नो आ बिंदु छे मारी पासे विषुव रेखा पर नो आ बिंदु जेने आपणे पी कहीए અને એ પી બિંદુ ડાયપોલના મધ્ય બિંદુથી કયા અંતરે છે આર અંતરે હવે મારે અહીંયા પી પાસે બંનેના લીધે સેપરેટ વિદ્યુતક્ષેત્ર શોધવું છે તો સૌથી પહેલા અંતર જોઈ લઈએ આ અંતર એ આ પણ એ અહીંથી આ અંતર અને અહીંથી આ અંતર કેવું થશે સરખું જ થશે એટલે કેટલું સરખું પણ તો કે જે પાયથાગોરસ પ્રમેય મુજબ આ કાટખૂણ બનશે તો આર સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર એને એનું વર્ગમૂળ આ પણ આર સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર અને એનું પણ વર્ગમૂળ ચલો બંને એક સરખા અંદર થયા તો પછી અહીંયા ધારો કે આપણે ખૂણો કહીએ આ ખૂણો અને આ ખૂણો એ પણ સરખો જ થશે એટલે ક્યુ થી પી ની સાથે જોડતી રેખા એ ડાયપોલ ની અક્ષ સાથે બનાવેલો ખૂણો આ કઈ ડાયપોલ ની અક્ષ સાથે બનાવેલો ખૂણો અને પ્લસ ક્યુ થી પી ની સાથે જોડતી રેખા એ ડાયપોલ ની અક્ષ સાથે બનાવેલો ખૂણો સરખો જ થશે અને આ છે આપણી ડાયપોલ ની વિષુવ રેખા હું જો વિદ્યુત ક્ષેત્ર જે બતાવું છે ને જો અલગ પેન થી જરા બતાવો જેથી તમને ખ્યાલ આવે માઇનસ ક્યુ ના લીધે પી બાજુ દાખલ થતું વિદ્યુત ક્ષેત્ર અને એ તમે શું કહો ઈ માઇનસ ક્યુ અને પ્લસ ક્યુ નો ઉદ્ભવ તો એટલે ઈ પ્લસ ક્યુ સબાચાના નિયમ મુજબ જશો તમે તો પરિણામી વિદ્યુત ક્ષેત્ર ક્યાં આવશે આ બાજુ ડાયપોલ મોમેન્ટ ની વિરોધ એટલે આ ઈ એટ આર પર એટલે આ મને વિષુવ રેખા પરના પી બિંદુ વિદ્યુત ક્ષેત્ર ડાયપોલ ની અક્ષને સમાંતર પણ ડાયપોલ મોમેન્ટ ની વિરુદ્ધ આકૃતિ એવું કહે છે બરાબર હવે આ થીટા છે આપણો તો આ ખૂણો પણ થીટા થશે આ ખૂણો પણ થીટા થશે હવે પી બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર જે છે ઈ ક્યુ અને ઈ માઇનસ ક્યુ બંનેની ડિરેક્શન અલગ અલગ છે જોઈએ સૌથી પહેલા આપણે કહીએ પ્લસ ક્યુ ના પ્લસ ક્યુ ના લીધે પી પાસે મળતું વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય લખું છું ઈ પ્લસ ક્યુ ઈ પ્લસ ક્યુ કેટલા મારા તો કે ઈ પ્લસ ક્યુ બરાબર કે એટલે કે વન અપોન ફોર બાય એપ્સિલન ઝીરો ક્યુ અપોન અંતર કેટલું આર સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર વર્ગમૂળ એટલે આર સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર થાય ડિરેક્શન કઈ એની જોવા જશો તો ક્યુ થી પી ની દિશામાં પછી પ્લસ ક્યુ પછી કોણ માઇનસ ક્યુ ના લીધે પી પાસે મળતું વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય ઈ માઇનસ ક્યુ વન અપોન ફોર બાય એપ્સિલન ઝીરો ક્યુ એનું અંતર એટલું છે એટલે આર સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર ના વર્ગમૂળ નો સ્ક્વેર આની ડિરેક્શન ગઈ પી થી માઇનસ ક્યુ તરફ ચલો પી થી માઇનસ ક્યુ તરફ હવે મારે અહીંયા આગળ શું જોવા મળ્યું ઈ પ્લસ ક્યુ અને ઈ માઇનસ ક્યુ
बराबर केटलू लेता ई हर कुछ छे ई ले लिए अने ए ई नी किंमत केटली वन अपॉन फोर पाई एप्सिलॉन जीरो क्यू अपॉन आर स्क्वायर प्लस ए स्क्वायर सर्किट थी किंमत एनी। हवे डिरेक्शन शोधवा माटे शू करशो तो के डिरेक्शन शोधवा माटे हूँ फ्री बॉडी डायग्राम बताओ। फ्री बॉडी डायग्राम प्रमाणे जो अहीं आगळ प्लस क्यू अहीं आगळ माइनस क्यू आ बन्नेना प्लस क्यू अने माइनस क्यू ई माइनस क्यू अने ई प्लस क्यू खूणा अपना क्या है थीटा थीटा एक आ एक आ एक आ अने एक आ वाय घटक अने एक्स घटक बे घटक पड़ा। हवे ई प्लस क्यू नो ऊपर आ घटक क्यों बन से तो कहते खूणा ने अड़की ने कॉस पर पेलो साइन अपने मूल्य क्यों ई प्लस क्यू नो ई એટલે e sin થીટા। આપણે ધારો કે ઉર્ધ્વ દિશા જે છે ઉર્ધ્વ દિશા એનો j કેરેટ કહું તો e sin થીટા j કેરેટ અને આ કઈ થયું e cos થીટા પણ e cos થીટા મારે કઈ બાજુ છે p કેરેટ ની વિરુદ્ધ છે એટલે માઇનસ p કેરેટ આપણે i કેરેટ લખીએ પણ આપણે p કેરેટ બતાવ્યું છે પછી એવી રીતે આ ગયું माइनस ई साइन थीटा जे कैरेट अने आ गयो माइनस ई कॉस थीटा पी कैरेट आ बन्ने एक बीजानी असर शू करशे एक बीजानी असर नाबूद करे एटले तमे जो के पी पासे परिणामी विद्युत क्षेत्र केटलू आयु हवे तमे लखी सको के पी पासे परिणामी विद्युत क्षेत्र માટે પી પાસે એટલે કે ડાયપોલની વિષુવ રેખા પરના બિંદુ એવા પી પાસે મળતું પરિણામી વિદ્યુત ક્ષેત્ર ઈ આર પણ આર કયો વિષુવ રેખા પરનું બરાબર વિષુવરેખા પરનું એટલે અહીંયા આગળ ઈ પ્લસ ક્યુ વત્તા ઈ માઇનસ ક્યુ ઈ પ્લસ ક્યુ ને ઈ માઇનસ ક્યુ એટલે જોવા જશો તો ઈ પ્લસ ક્યુ ને ઈ માઇનસ ક્યુ માં આપણી પાસે આ બે ઘટકો તો ઉડી ગયા તો આ બે જ રહ્યા એટલે માઇનસ ઈ કોસ થીટા પી કેરેટ માઇનસ e cos theta p કેરેટ એટલે મને મળશે e r કેટલું e r મળ્યું પણ માઇનસ 2e cos theta p કેરેટ પરંતુ આકૃતિ પરથી cos theta બરાબર કેટલા આકૃતિ પરથી cos theta બરાબર પાસેની બાજુ છેદમાં કર્ણ તો cos theta ની પાસેની બાજુ કયું a છેદમાં કર્ણ આપણો આર સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર રેસ ટુ વન બાય ટુ તો આ કોસ થીટા ની કિંમત મૂકી દઈએ અને ઈ ની કિંમત ત્યાંથી ઉડાઈએ એટલે ઈ એટ આર બરાબર માઇનસ ટુ ઈ ની કિંમત વન અપોન ફોર બાય એપ્સાયલન જીરો ઇન્ટુ ક્યુ અપોન આર સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર આ મુકાઈ ગઈ ઈ ની કિંમત ટુ ઈ હવે કોસ થીટા કોસ થીટા એટલે એ આર સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર રેસ ટુ વન બાય ટુ કોસ થીટા ની કિંમત અને આ લખાઈ ગયા પી કેરેટ જોઈ લો આપણે અહીંયા આગળ સેપરેટ વસ્તુ જુદી પાડીએ જો એટલે આ ટુ એ ક્યુ આ એક
બે અને ત્રણ એની જગ્યા પર શું કરતા? પી મૂકતા. પી મૂકી દો એટલે ડાયપોલ મોમેન્ટ થઈ જાય, એટલે ઈ વિષુ રેખા પર બરાબર માઇનસ પી અપોન ફોર પાય એપ્સિલન ઝીરો વન પ્લસ વન બાય ટુ એટલે આર સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર રેસ ટુ થ્રી બાય ટુ અને ઇન્ટુ પી કેરેટ. અથવા તો આમ લખી શકો માઇનસ કેપી વન ઓપન ફોર બાય માઇનસ કેપી અપોન આર સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર રેસ ટુ થ્રી બાય ટુ પી કેરેટ. આ ડાયપોલની વિષુ રેખા પર મળતું વિદ્યુત ક્ષેત્ર એ ડાયપોલ મોમેન્ટની વિરોધ અને અક્ષ પર મળતું વિદ્યુત ક્ષેત્ર ડાયપોલ મોમેન્ટની દિશામાં આવ્યું હતું. આમાં પણ તમે કહી શકો કે જો આર ઇઝ વેરી મચ ગ્રેટર દેન એની વાત કરવી હોય તો પછી કહે છે કે વિષુ રેખા પર મળતું વિદ્યુત ક્ષેત્ર એ કેટલું, કે વિષુ રેખા પર મળતું વિદ્યુત ક્ષેત્ર બરાબર માઇનસ કેપી એ સ્કેર પર જતું રહે કેપી બાય આર ક્યુબ પી કેરેટ. ટૂંકમાં વ્યાપક રીતે આપણે એવું જોઈએ કે અતિ દૂરના બિંદુએ બરાબર આમ આર ઇઝ વેરી મચ ગ્રેટર ધેન એ પાસે વિદ્યુત ક્ષેત્ર એ કેવું છે? તો કે વિદ્યુત ક્ષેત્ર એ અંતરના ઘનના વ્યસ્ત પ્રમાણમાં છે. પણ એક બીજી વસ્તુ તમને કહી દઉં, નોંધપાત્ર મુદ્દો, નોંધપાત્ર ક્યાંક બોક્સ બનાવીને તમને આપી દઉં. નોંધપાત્ર મુદ્દો અહીંયા આગળ બોક્સ બનાવીને આપી દઉં, જે આપણે કહીએ યાદ રાખો. હું શું કહું છું કે આપેલ આર અંતરે, આપેલ આર અંતરે એટલે એક સરખું અંતર, આપેલ આર અંતરે આર ઇઝ વેરી મચ ગ્રેટર ધેન એ પાસે, આપેલ આર અંતરે પણ આર ઇઝ વેરી મચ ગ્રેટર ધેન એ પાસે અહીંયા આગળ ઈ અક્ષ પર મળતું જે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય છે ને એ બે ઈ ક્યાંનું કહેવાય? વિષુ રેખા પરનું. કારણ કે અક્ષ પરનું વિદ્યુત ક્ષેત્ર તમે જોયેલું ટુ કેપી બાય આર ક્યુબ હતું અને આ કેપી બાય આર ક્યુબ. એટલે આપેલા અંતરે, આપેલા અંતરે જે અંતર ઇઝ વેરી મચ ગ્રેટર ધેન એ પાસે અક્ષ પર મળતો વિદ્યુત ક્ષેત્ર એ વિષુ રેખા પર ના મળતા વિદ્યુત ક્ષેત્ર કરતા કેવું હોય? બમણું હોય. આ મુદ્દો બરાબર ધ્યાન રાખજો. એટલે હવે આપણે આના પછી જોઈએ શું ગયું નેક્સ્ટ લેક્ચરમાં. આ ડાયપોલને હું સમાન વિદ્યુત ક્ષેત્રમાં મૂકીશ અને અસમાન વિદ્યુત ક્ષેત્રમાં મૂકીને એની વર્તણૂક લઈશ. ઓકે, ડન.